गुजरात में भाजपनुं शासन छे तेम छतां गुजरात में भाजपना ज धारासभ्यो कायदा अने व्यवस्था उपर अनेक सवालो उभा करी रह्या छे अने आ साथे ज राजीनामानी पण चीमकी उच्चारी रह्या छे। वात छे खेड़ा जिल्लाना धारासभ्य केसरी सिंहनी, जेओ राजीनामानी चीमकी उच्चारी रह्या छे। शुं छे आखो घटनाक्रम, तेमना पासेथी जाणीए। मारा खुदनो एक प्रश्न 8 तारीखे बनेलो कि मारा फाधर जोड़े गामना 4 ईसामो द्वारा खेतरनी अंदर पाणी वारवा बाबत एक नानी मोटी कंईक बबाल थई हती। ए बबालनी अंदर 4 तोमतदारो हता। ए छेल्ला 8 तारीखथी अत्यार 23 तारीख लगीन आजूबाजू PSL एम्बासीना અને કોન્સ્ટેબલ વિપુલભાઈ એ બંને જણા સંકલન કરી એ ચારે ચાર જણા જોરથી રોજે રોજ એમને ગમે તે કંઈ મળતા ના મળતા બહુ મને ખ્યાલ નથી, પણ છેલ્લા 15 દિવસથી ચારે ચાર જણના સીધા એ કોન્ટેક્ટમાં હશે કે નહીં હોય મને ખ્યાલ નથી। એ કોઈને ખરેખર હું એમને ફોન કરું કે ભાઈ આવો બનાવ બન્યો છે, મારા ફાધરને 6-7 દિવસ હોસ્પિટલમાં એડમિટ કરેલા છે, સામેવાળા ઝપાઝપી કરીને માથાની અંદર કંઈક પાવડાનો ઈજા પણ થયેલી એમને, એ જતા રહ્યા છે, તમે પકડતા કેમ નથી? મેં એમને ઘણા દિવસથી હું કહેતો હતો, પણ PSI એવું કહેવા માગે છે કે ભાઈ અમારે તો ઉપરથી SP સાહેબનું પ્રેશર છે એટલે આવશે, એટલે અમે તમારે એ રજૂ કરીશું, પણ છેલ્લા 14 દિવસથી એ પકડતા જ નહોતા। આજે મેં ખુદ બપોરના 2 વાગ્યાથી 2:30 વાગ્યાના સમયે માતરની આજુબાજુ મને લોકેશન મળ્યું કે આ ભાઈ અહીં આગળ બેઠો છે કેસરીસિંહ ભાવસિંહભાઈ સોલંકી કરીને એક તોમતદાર, તો મેં સ્થાનિક કોન્સ્ટેબલ વિપુલભાઈના જાણ કરી કે ભાઈ તમે 14 દિવસથી નહીં પકડતા, પણ મેં મારી જોડે માહિતી છે તો આ જગ્યાએ આ વ્યક્તિ ઊભો છે, તમે એને પકડો, એરેસ્ટ કરો। સારું કરી આયા તો ખરા, માતર આવી એમને એરેસ્ટ પણ કરી દીધો, એ તોમતદારને અહીં લીંબાસી પોલીસ સ્ટેશનમાં પણ લાવી દીધો। બપોર 4 વાગ્યાથી અત્યાર લગીને તોમતદારને FIR અંદર નામ છે તોય એને એરેસ્ટ નહીં બતાવતા, એ કે અમારા ઉપરથી SP સાહેબનો ઓર્ડર છે, અમે એરેસ્ટ બતાવી ના શકીએ। એટલે બસ મારો આટલો વિરોધ છે કે FIR નામ હોવા છતાંય એને જે તે તોમતદાર કેસરીસિંહ ભાવસિંહભાઈ સોલંકી છે એને હજુ જામીન નથી મળ્યા, તો એક સૈયદ કરીને એક વકીલ આવે ને વકીલને PSI મળી અને SP સાથે મળી, કોન્સ્ટેબલ વિપુલભાઈ સાથે મળી, નાની મોટી જે કોઈ એમને વાતચીત કરી હોય અને તોમતદારને જવા દે, એ મને નવાઈ જેવી વાત લાગે છે કે એક ધારાસભ્ય હોવા છતાંય જો આવું થતું હોય તો નાનામાં નાના માણસની શી પરિસ્થિતિ થાય। ઉચ્ચ કક્ષાએ મેં SP પણ કહ્યું, અમારા દંડકશ્રીને પણ આ રજૂઆત કરી, સાહેબને પણ દેવુસિંહ સાહેબને પણ મેં રજૂઆત કરી અને ગૃહમંત્રી શ્રી સાહેબને પણ મેં વાત કરી કે સાહેબ ખરેખર આવો બનાવ બન્યો છે, 14 દિવસથી આ ફરાર વ્યક્તિ આજે લીંબાજી પોલીસ સ્ટેશનમાં પકડાય અને સૈયદ એક મુસલમાન એ વકીલ આવી અને વકીલ એવું કે ભાઈ કોર્ટમાં એમના જામીન મૂકેલા છે, કાલે એનો ઓર્ડર આવવાનો છે, હજુ આજે આવ્યો નથી, તે છતાંય SP અહીંના સ્થાનિક PSI અને કોન્સ્ટેબલ વિપુલભાઈ સાથે મળી, વકીલને ચારે સાથે મળી અને તોમતદારને છોડી મૂક્યો। બસ હું પાર્ટી તરફ રાજીનામું આપું છું, ધારાસભ્ય પરથી કે ભારતીય જનતા પાર્ટી, ભારતીય જનતા પાર્ટી પક્ષથી રાજીનામું આવશે? હાજી, ક્યારે આપવા જવાનો? હું કાલે આપી દઈશ રાજીનામું, અને મારી માંગ એટલી છે કે સ્થાનિક PSI આ કોન્સ્ટેબલ વિપુલભાઈ અને SP આ ત્રણે ત્રણ જણાએ આ મળીને છેલ્લા 15 દિવસથી ચારે ચાર જણા જોડે સીધા કોન્ટેક્ટમાં હશે અને એમને જ આ કર્યું છે કે એમના મૂળ પકડવા નહોતા, પણ મેં મારા પ્રેશરથી મેં એમને કહ્યું કે આ જગ્યાએ આ વ્યક્તિ બેઠો છે એટલે એમને આજે પકડ્યો, અને આજે પકડ્યા પછી આ ફોનું કાઢે છે PSI કે તમારે જેને રજૂઆત કરવી એ કરો, અમારા SP સાહેબનો ઓર્ડર છે, અમે આ રીતે એને છોડી મૂકીશું, અમે એને લોકરમાં ના બેસાડી શકીએ। તમે રાજીનામું કોને આપવા જશો? હું રાજીનામું મારા પહેલાં તો જિલ્લાના પ્રમુખને આપીશ અને પછી આગળ મહામંત્રીશ્રીને આપીશ પ્રદેશની અંદર અને પાટી સાહેબને પણ હું આપીશ। તો આ રિપોર્ટમાં બસ આટલું જ। ગુજરાતના તમામ સમાચાર જોવા માટે આપ જોતા રહો ગુજરાત તક। આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા। નમસ્કાર।